તાપી જિલ્લા સોનગઢ તાલુકાના અંતરિયાળ દક્ષિણ વિસ્તારના 13 જેટલા ગામોને મોબાઈલ નેટવર્ક સુવિધા ઉપલબ્ધ કરવામાં થયેલ અન્યાય સામે ન્યાય ન મળે તો આદિવાસી સર્વાંગી વિકાસ સંઘ દ્વારા તમામ ગામો દ્વારા આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા અધિકારીઓ દોડધામ કરે છે। તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ડાંગ જિલ્લાના સરહદે અને પહાડી વિસ્તારમાં આવેલા 13 જેટલા ગામો જેવા કે કાટી, કાલઘર, આમથવા, સેલઝર, ધનમોલી, ઓટા, મોટા તારવાડા, કાપડબંધ, સિનોદ, ખપાટિયા, લવચાલી, સાંદળકુવા, રસમાટી જે ગામોમાં આઝાદીના આજ દિન સુધી ડિજિટલ યુગમાં નેટવર્કની સુવિધા ઉપલબ્ધ થઈ નથી। જે નેટવર્ક સંદર્ભે સોનગઢ તાલુકાના કાટી કાલધર ગામના શિક્ષિત યુવાનો અને આદિવાસી સર્વાંગી વિકાસ સંઘ દ્વારા 3/9/2020ના દિને તાપી જિલ્લાના કલેક્ટર CR.J. હાલાણી સાહેબને ગામની નેટવર્ક અને પ્રાથમિક સુવિધાઓની વાસ્તવિક પરિસ્થિતિ પડતી મુશ્કેલીઓ સંદર્ભે રૂબરૂ રજૂઆત કરવામાં આવી અને ગણતરીના કલાકોમાં જ કલેક્ટર સાહેબે રજૂઆતને ધ્યાને લઈ સોનગઢના કાટી કાલઘર ગામની રૂબરૂ મુલાકાત લીધી હતી। મુલાકાત લેતી વખતે કલેક્ટર સાહેબે ગામમાં નેટવર્કની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે એવી ખાતરી આપી અને ગામ લોકોમાં વિશ્વાસ બેસાડ્યો હતો, પરંતુ આવેદનપત્ર આપ્યા અને ગામની મુલાકાત લીધાના 4 મહિના પૂરા થવાના આરે આવ્યા છે, છતાં અમારી રજૂઆતને લઈ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી। ત્યારે બોરદા વિસ્તારમાં 3 ટાવરની મંજૂરી આપવામાં આવી છે, તો અમારી રજૂઆતોને કેમ ધ્યાનમાં લેવામાં આવતી નથી? અમારી સાથે કેમ અન્યાય કરવામાં આવ્યો? સોનગઢના ઉપરોક્ત દર્શાવેલ તમામ ગામોમાં આજે નેટવર્ક અભાવને કારણે વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ મેળવવા ઊંચા ટેકરાઓ કે ઝાડ પર ચડવું પડે છે, જેની રજૂઆત તંત્રને અમે જુલાઈ મહિનાથી ન્યૂઝના માધ્યમે કે રૂબરૂ રજૂઆત કરી ધ્યાને દોરી હતી, છતાં અમને નેટવર્કની સુવિધાઓ આપવામાં આવતી નથી। તો શું અંતરિયાળ વિસ્તારના ગામડામાં વસવાટ કરતા આદિવાસી લોકો દેશના નાગરિક નથી? શું આદિવાસી વિદ્યાર્થીઓને ઓનલાઈન ભણવાનો અધિકાર નથી? શું ગામડામાં નેટવર્કની સુવિધાઓ પૂરી પાડવાની સરકારની જવાબદારી નથી? જો નેટવર્કના પ્રશ્નોને લઈ તંત્ર દ્વારા અઠવાડિયા સુધીમાં કોઈ નિરાકરણ ન આવે તો ઉપરોક્ત ગામના રહીશો સ્વયં ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે। આદિવાસી સર્વાંગી વિકાસ સંઘ સોનગઢ અને સોનગઢ તાલુકાના કાટી કાલધર, આમથવા, રાસમાટી, સિનોદ અને ઓટા જેવા વિસ્તારોમાં આજે નેટવર્ક અભાવને કારણે જે સમસ્યાઓ થઈ રહી છે એને સંદર્ભે આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું। એ ગત દિવસમાં સપ્ટેમ્બર મહિનામાં અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું હતું નેટવર્ક સંદર્ભે, અને એ નેટવર્ક સંદર્ભે આવેદનને લઈને સાહેબે તરત જ એ દિવસે ટૂંક સમયમાં ગામની મુલાકાત પણ લીધી હતી અને અમને હકારાત્મક જવાબ આપ્યો હતો કે અમે ટૂંક સમયમાં નેટવર્કની સુવિધા પૂરી પાડીશું। છતાં 4 મહિના પૂરા થયા, એ વાયદાઓ આપ્યા હતા, એ વાયદાઓ પૂરા થયાના આજ દિન સુધી અમને કોઈ કાર્યવાહી સંદર્ભે જણાવવામાં આવી ન હતો। એ સંદર્ભે આજે અમે ફરીથી આવેદનપત્ર આપ્યું અને જણાવીએ છીએ કે અમારે ટૂંક સમયમાં અઠવાડિયા સુધીમાં જો કોઈ કાર્યવાહી કરવામાં ન આવે તો એ સોનગઢ તાલુકાના 16 ગામમાં જે નેટવર્ક વિહોણા છે તેઓ સ્વયં રીતે ચૂંટણી બહિષ્કાર કરશે અને આદિવાસી સર્વાંગી વિકાસ સંઘ ઝુંબેશના રસ્તે ધરશે, એની અમે તંત્રને ધ્યાને ધરીએ છીએ। જબ્બર પઠાણ સાથે નીતિન ભરતી, દિવ્યાંગ ન્યૂઝ, તાપી।